जय माताजी। आज આપણે બનાવીશું કંકોડાનું શાક। તેના માટે કંકોડા સમારીને લઈ લીધા છે ધોઈને, અને લીલા મરચાં, આદુ, લસણ અને મરચાંની પેસ્ટ, રેગ્યુલર મસાલા, મીઠું અને તેલ। હવે કંકોડામાંનો વઘાર કરીશું આપણે। હવે કઢાઈમાં 1 ચમચો તેલ લઈ લીધો છે। હવે વઘાર કરીશું કંકોડાનો। ગેસની આંચ ફાસ્ટ કરી દઈશું। સૌપ્રથમ નાખીશું જીરું, પછી નાખીશું રાઈ, તતરે પછી નાખીશું હિંગ। ગેસની આંચ ફાસ્ટ જ રાખીશું। रई ततड़ी गई है। हवे नाखीशू हींग, लीला मरचा अने आदू लसण ने मरचानी पेस्ट। गैसनी आंच धीमी कर दईशू। मरचुं शेकी लईशू। हवे नाखीशू थोड़ीक हळदर, अर्धी चमची जेटली। हवे नाखीशू कंकोड़ा। गैसनी आंच धीमी ज राखवी। कंकोड़ा 10 मिनिट में चढ़ी जाए छे, कारण के एकदम कुआ होय छे। हवे नाखीशू धाणा जीरुंनो पाउडर अने मीठुं, स्वाद अनुसार मीठुं। હવે 5 મિનિટ ઢાંકીને મૂકી દઈશું અને એકવાર ફેરવીશું, પછી પાછી 5 મિનિટ ઢાંકીને મૂકી દઈશું। ઢાંકીને મૂકી દઈશું। 5 મિનિટ ફેરવી લઈશું। એક બે વાર આ વખતે ફેરવી દેવાનું, થોડી વાર માટે, એટલે સરખા ચડી જાય। અને ચડતા વાર નથી લાગતી। હવે એકવાર 5 મિનિટ મૂકી દઈશું। 5 મિનિટ થઈ ગઈ છે। હવે આપણે ચેક કરીશું। હવે દબાઈ જોઈશું કંકોડાને। હા, થઈ ગયો છે। હવે ગેસની આંચ બંધ કરી દઈશું અને સર્વિંગ પ્લેટ પર લઈ લઈશું શાકને। કંકોડાનું શાક સર્વિંગ પ્લેટ પર લઈ લીધું છે। જો બની ગયું છે આપણું શાક કંકોડાનું। કેવું સરસ મજાનું ફટ થઈ જાય એવું 10 જ મિનિટમાં શાક થઈ જાય છે કંકોડાનું। અને ચોમાસાની સિઝનમાં કંકોડા ખાસ ખાવા, કે વરસમાં એક જ વાર કંકોડા આવે છે એટલે। અને જો તમને મારી રેસીપી ગમતી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં। જો કેવું સરસ છે કંકોડાનું શાક।